Good afternoon, student. હવે આપણે સ્ટાન્ડર્ડ ફોરમાં ચેપ્ટર 2 જોઈએ છે, લાંબુ અને ટૂંકું. હવે એમાં આપણે દાખલો સમજવાનો છે. એમાં જો તમે રકમ વાંચો, છોકરીઓની લાંબી કૂદમાં મનુ સૌથી વધારે 3 મીટર અને 60 સેમી કૂદ્યો. સોનુ છે એ બીજા ક્રમે આવ્યો. તેમના કરતાં મનુ છે 17 સેમી ઓછું કૂદ્યું. ગોલું છે એ ત્રીજા ક્રમે આવ્યો. તે 3 મીટર અને 31 સેમી કૂદ્યો. તો સોનું અને ગોલુંની લાંબી કૂદ વચ્ચેનો તફાવત કેટલો છે? તો આપણે સૌપ્રથમ શું કરવાનું? સૌપ્રથમ આપણને આપ્યું છે કોનું? તો મનુનું. તો મનુનું લેવાનું. અને બીજું કોનું આપ્યું છે? સોનુંનું. તો સોનુંનું લેવાનું. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણને સૌથી વધારે આપ્યું છે એ લેવાનું. બીજા ક્રમે આવ્યું એનું આપ્યું નથી. પછી જો ત્રીજા ક્રમે આવ્યું એનું પણ આપ્યું છે. તો સોનું અને ગોલું વચ્ચેની લાંબી કૂદ વચ્ચેનો તફાવત કેટલો છે એ આપણને મળી જાય. તો આપણે શું લેવાનું? પ્રથમ મીટર. બરાબર, કેટલા મીટર આપ્યું છે? 3 મીટર અને 60 સેમી. તો આપણે અહીંયા લખવાનું મીટર, અહીંયા લખવાનું સેમી. હવે કેટલા મીટર આપ્યું છે? તો 3 મીટર. અને સેમી કેટલું આપ્યું છે? તો 60 સેમી. આ કોનું માપ છે? મનુનું. શું આપ્યું છે? મનુનું. બરાબર. હવે કોનું આપ્યું છે આપણને? બીજું આપ્યું છે બીજા ક્રમે સોનુંનું. બરાબર, સોનું બીજા ક્રમે આવ્યો. એનું જો એ કેટલું કૂદ્યો? તે મનુ કરતાં 17 સેમી ઓછું કૂદ્યો. બરાબર, તો એ કેટલા સેમી ઓછું કૂદ્યો છે? 17 સેમી. તો આપણે એનું નામ લખશું સોનું. અહીંયા લખવાનું સોનું. હવે ઓછું કૂદ્યો હોય તો શું કરવું પડે? બાદ બાકી. મીટરમાં કંઈ આપ્યું નથી તો આપણે કંઈ લખવાનું નહીં. હવે આપણે શું કરવાનું? તો કે બાદ બાકી 0 માંથી 7 બાદ કરવાના. 0 માંથી 7 બાદ થાય નહીં. અહીંયા લેવાનો 10 કો. તો અહીંયા થઈ જાય 6 હોય તો કેટલા થઈ જશે? 5. 10 માંથી 7 જાય તો કેટલા વધશે? 3. 5 માંથી 1 જાય તો 4. 3 ના 3 તો આપણે કેટલું આવ્યું? 3 મીટર અને 43 સેમી. આ સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? આપણને કોનું મળી ગયું? સોનુંનું. સોનું બીજા ક્રમે આવ્યું તો તે કેટલું કૂદ્યો હતો? 3 મીટર અને 43 સેમી. મનુનું એ માપ આપેલું જ છે, 3 મીટર અને 60 સેમી. હવે શું કીધું છે આપણને? ગોલું ત્રીજા ક્રમે આવ્યો, એ કેટલું કૂદ્યો છે? કે તો 3 મીટર અને 31 સેમી કૂદ્યો. તો શું પૂછ્યું છે? સોનું અને ગોલુંની લાંબી કૂદ વચ્ચેનો તફાવત કેટલો થાય? હવે આપણે સોનુંની લાંબી કૂદ જોઈ લીધી કે સોનુંની કેટલી મળી આપણને લાંબી કૂદ. બરાબર, અહીંયા આપણે લખવાનું સોનું આટલું ઓછું કૂદ્યું હતું. હવે અહીંયા આપણે લખવાનું સોનુંની લાંબી કૂદ. હવે આપણે શોધવાનું છે સોનું અને ગોલુંની લાંબી કૂદનો તફાવત. તફાવત આવે તો શું કરવું પડે વિદ્યાર્થી મિત્રો? બાદ બાકી. કોની વધારે છે? તો કે સોનુંની. તો આપણે પહેલાં કોની લખશું? સોનુંની. પાછું આપણે બીજો દાખલો કરશું. ઉપર મીટર લખવાનું, અહીંયા સેમે લખવાનું. હવે સોનુંની લાંબી કૂદ આપણને કેટલી મળી? તો કે 3 મીટર ને 43 સેમી. તો મીટરમાં કેટલા લખશું? 3. અને સેમીમાં લખશું 43. અહીંયા શું લખશું આપણે? સોનુંની લાંબી કૂદ. હવે એમાંથી આપણે શું બાદ કરવાનું છે? ગોલુંની લાંબી કૂદ. તો અહીંયા શું લખશું આપણે? ગોલુંની લાંબી કૂદ. ગોલુંની લાંબી કૂદ આપણને અમે કેટલી આપી છે જુઓ વિદ્યાર્થી મિત્રો? તો આપણને 3 મીટર અને 31 સેમી આપ્યા છે. સોરી, અહીંયા 43 સેમી આવશે. આપણે 43 સેમી લખ્યા છે. ઓકે, હવે આપણે એની ગોલુંની જોઈએ તો 3 મીટર અને 31 સેમી છે. હવે શું કરશું આપણે? બાદ બાકી. 3 માંથી 1 જાય તો 2, 4 માંથી 3 જાય તો 1. અહીંયા આવશે 0.
હવે આપણે જોયું તો કેટલો તફાવત આવ્યો સોનું અને ગોળોની લાંબી કૂદનો, તો કે 12 સેમી. હવે તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, મેં અહીંયા લખ્યું છે, તમને સમજાવી દઉં કે આપણે મીટર અને સેમી લખવાનો. અહીંયા લખ્યું છે સોનુંની લાંબી કૂદ કેટલી છે, તો કે 3 મીટર અને 43 સેમી, અને ગોલુંની લાંબી કૂદ 3 મીટર અને 31 સેમી. પછી બંનેનું શું કરવાનું, તો કે બાદ બાકી. તો આપણે બાદ બાકી કરીએ એટલે આપણને જવાબ મળી જાય. 3 માંથી 3 જઈ તો 0, 3 માંથી 1 જઈ તો 2, 4 માંથી 3 જઈ તો 1, એટલે આપણે કેટલું આવ્યું, 12 સેમી. હવે આપણને પૂછ્યું છે, શું પૂછ્યું છે, કે સોનું અને ગોલુંની લાંબી કૂદ વચ્ચેનો તફાવત કેટલો છે. તો આપણે અહીંયા લખી શકાય કે સોનું અને ગોલુંની લાંબી કૂદનો તફાવત 12 સેમી છે. સોનું અને ગોલુંની લાંબી કૂદનો તફાવત 12 સેમી છે. હવે વિદ્યાર્થી મિત્રો, એક દાખલો એના જેવો જ છે એ હું તમને સમજાવી દઉં, તમે CWમાં કરજો, પછી જો તમને નહીં આવડે તો હું ફરી કરાવીશ. હવે વિદ્યાર્થી મિત્રો જુઓ, છોકરાઓની ઊંચી કૂદમાં હિરેન 1 મીટર અને 20 સેમી કૂદ્યો, સુરેશ તેના કરતાં 5 સેમી ઓછું કૂદ્યો, મહેશ 1 મીટર અને 9 સેમી કૂદ્યો. તો સુરેશ અને મહેશની ઊંચી કૂદ વચ્ચેનો તફાવત કેટલો છે. આપણે આ દાખલો કર્યો એના જેવો જ છે વિદ્યાર્થી મિત્રો. તો પણ તમને હું જણાવી દઉં, તો આપણે એમાં પ્રથમ શું કરવાનું, કે હિરેન છે, હિરેન બરાબર, એને કેટલી આપી છે, 1 મીટર અને 20 સેમી. અને જુઓ સુરેશ કેટલું કૂદ્યો, તો કે 5 સેમી ઓછું. તો એમાં પણ આપણે આ રીતે જ કરી શકીએ, મીટર અને સેમી લખવાનું. પછી અહીંયા શું લખવાનું, હિરેનની ઊંચી કૂદ, હિરેનની ઊંચી કૂદ કેટલી છે, હિરેનની ઊંચી કૂદ વિદ્યાર્થી મિત્રો, તો કે 1 મીટર અને 20 સેમી. હવે સુરેશ એના કરતાં કેટલા સેમી ઓછું કૂદ્યો, 5 સેમી. તો સુરેશ ઓછું કૂદ્યો, બરાબર વિદ્યાર્થી મિત્રો. હવે શું કરવાનું, બાદ બાકી, 20 માંથી 5 જઈ તો 15, 0 માંથી 5 જઈ તો 5, આપણે 10 કોલેન કરીએ બરાબર. અહીંયા 1 ના 1, 10 માંથી 5 જઈ તો 5, 1 ના 1, ને આ 1 મીટર, 1 મીટર અને 15 સેમી. એ આપણને કોની મળી, તો કે સુરેશની ઊંચી કૂદ, બરાબર. સુરેશ કેટલું કૂદ્યો, તો સુરેશ 1 મીટર અને 15 સેમી કૂદ્યો, બરાબર. સુરેશ કૂદ્યો કેટલું, તો કે 1 મીટર અને 15 સેમી. હવે આપણને કીધું છે મહેશ 1 મીટર અને 9 સેમી કૂદ્યો, તો સુરેશ અને મહેશની ઊંચાઈ, ઊંચી કૂદનો તફાવત, મહેશ કેટલો કૂદ્યો, તો કે 1 મીટર અને 9 સેમી. હવે આપણે આ દાખલો પણ આમ જ રીતે કરવાનો, મીટર અને અહીંયા લખવાનું સેમી. હવે જુઓ સુરેશનું, સુરેશની વધારે છે મહેશ કરતાં, એટલે આપણે સુરેશની ઊંચી કૂદ લખશું, સુરેશની ઊંચી કૂદ 1 મીટર અને 15 સેમી. એમાં બાદ બાકી કરવાની, તફાવત કીધો એટલે બાદ બાકી આવશે. મહેશની ઊંચી કૂદ કેટલી આપી છે વિદ્યાર્થી મિત્રો, 1 મીટર અને 9 સેમી. 5 છે 5 માંથી 9 જાય નહીં, અહીંયા આપણે 15 કર્યા, અહીંયા કર્યા 0, 15 માંથી 9 જાય તો 6, 1 માંથી જઈ તો 0. હવે જોયું સુરેશ છે મહેશ કરતાં કેટલો વધારે કૂદ્યો, તો સુરેશ મહેશ કરતાં 6 સેમી વધારે કૂદ્યો. લખી નાખવાનું, સુરેશ મહેશ કરતાં
છ સેમી વધારે કૂદ્યો. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણો સેશન અહીં પૂર્ણ કરીએ છીએ અને આપણો ચેપ્ટર પણ અહીં પૂર્ણ કરીએ છીએ. નેક્સ્ટ સેશનમાં આપણે ચેપ્ટર 3 જોશું.